नमस्कार विद्यार्थी मित्रों, ऑनलाइन क्लासीस में तमारू हार्दिक स्वागत है। आज आपणे एक अगत्यना प्रकरण तरफ धोरण दस में विज्ञान दसमू चेप्टर एटले के प्रकाशनु परावर्तन अने वक्री भवन एनी भणवानी छे, ए आजे शुरुआत करवानी छे। तो तमे घरे बधा मजा में ज हसो अने दररोज छे रेग्युलर लेक्चर जोता हसो, साथे साथे होमवर्क पण करता ज हसो। तो एवी आशा साथे आपणे खूबज अगत्यनो पाठ छे अने तमने मजा आवशे। अने खास रोजनू कार्य छे ए रोज करवानू चूकवानू नथी। विडियो जो त्यारे तमारे बुक अने पेन लईने बेसवानू छे। एक वार विडियो जोई लीधा पछी छे कोई टॉपिक नोट करवानो रही जाय छे तो फरी पाछो ए विडियो आपणने मळी ज रहे छे, एटले के फरीथी पण तमे एने जोई शको छो। अने बीजी वार ज्यारे जो त्यारे पॉज करी अने तमे जे लखवू होय ते लखी पण शको छो। तो आ रीते छे, ए तमारे एम ज मानी लेवानुं छे, मोबाइल सामे राखी अने जाणे आपणे क्लासरूममां ज बेठा छीए। तो आजे आपणे वात करवानी छे प्रकाशनुं परावर्तन अने वक्री भवन। एनी पहेला आपणे वात करीए प्रकाशनी। तो हूँ तमने एवुं पूछूं के भाई, आपणी आजूबाजूमां जे वस्तु रहेली छे ए वस्तुने आपणे कई रीते जोई शकीए छीए? तो कदाच तमारामांथी घणानो जवाब हशे के साहेब ए तो आँखथी जोई शकाय, एमां शुं मोटी वात छे। हमणां जेजी तमे कहेता हता के संवेदी चेताओ छे, तो आँख छे ए प्रकाश प्रत्ये संवेदना धरावे छे, तेथी आपणे जोई शकीए। परंतु मित्रों, जो प्रकाशनी ज गैरहाजरी होय एटले के जो अंधारुं होय तो आपणी आजूबाजूमां वस्तु होवा छतां आपणे एने जोई शकीए नहीं जोई शकीए। तो कोईपण वस्तु छे ए कई रीते देखाय छे अथवा तो वस्तुने आपणे जोई शकीए छीए तो कोनी हाजरी जरूरी छे? प्रकाशनी। तो प्रकाश एटले शुं? तो एना माटे तमे एम कही शको के प्रकाश ए आँखमां संवेदना उपजावतुं विद्युत चुंबकीय विकिरण छे। प्रकाश ए आँखमां संवेदना उपजावतुं विद्युत चुंबकीय विकिरण छे। हवे ज्यारे आपणे ब्रिज कोर्स वखते तरंगो भण्या हता त्यारे मैं तमने कीधुं हतुं के तरंगो छे ए बे प्रकारना छे, यांत्रिक अने बिनयांत्रिक तरंगो। तो जे तरंगोने प्रसरण माटे माध्यम जरूरी होय तेवा तरंगोने यांत्रिक तरंगो कहेवाय, अने जे तरंगने प्रसरवा माटे माध्यमनी जरूर नथी એને આપણે કેવા કહીશું? બિનયાંત્રિક તરંગો। એટલે આ પ્રકાશ છે એ તરંગ સ્વરૂપ છે, પ્રકાશ છે એ તરંગ સ્વરૂપ છે। જ્યારે કોઈ વસ્તુ આગળ છે એ પ્રકાશ આવતો હોય, માની લ્યો કે આ બાજુ છે એ કોઈ પ્રકાશનો ઉદ્ગમ છે, મીણબત્તી છે માની લ્યો, અને અહીંયા કોઈ વસ્તુ છે અને અહીંથી છે એ આપણે જોઈએ છીએ, તો જ્યારે પ્રકાશના કિરણો આ રીતે આવશે ત્યારે અહીંયા છે એ થોડુંક એની અંદર છે એ દિશા એની બદલાય છે। પ્રકાશના કિરણની થોડીક એવી દિશા શું થાય છે? બદલાય છે। એટલે આ જે ઘટના છે એને વિવર્તન કહેવામાં આવે છે, અને આ વિવર્તન છે એ ઘટના પ્રકાશ તરંગ સ્વરૂપ છે એની આધારે સમજી શકાય છે, જેનો અભ્યાસ છે એ તમે આગળ 11મા ધોરણમાં જો સાયન્સ રાખશો તો આગળના ધોરણમાં અભ્યાસ કરશો 11-12માં। હવે આ જે તરંગ છે એ બિનયાંત્રિક તરંગ છે, પ્રકાશ એ તરંગ સ્વરૂપ છે જેને પ્રસરવા માટે
माध्यमनी जरूर नथी। जे तरंगने प्रसरवा माटे माध्यमनी जरूर न होय एवा तरंगने आपणे केवा तरंगो कहीए छीए, बिनयांत्रिको। એટલે કે જેને પ્રસરવા માટે માધ્યમની જરૂર નથી એટલે કે બિનયાંત્રિક તરંગો છે। પ્રકાશ એ શું છે? બિનયાંત્રિક તરંગ છે। હવે આ પ્રકાશની શૂન્યાવકાશમાં ઝડપ છે એ 3×10^8 મીટર પ્રતિ સેકન્ડ જેટલી હોય છે। એટલે કે એક સેકન્ડની અંદર 3, 5, 1, 2, 3, 4, 5, 6, 7, 8 એકમ, દશક, 100, 1000, 10000, 1,000,000, 10,000,000 પછી કરોડ અને 10 કરોડ એટલે કે આટલા મીટર એ માત્ર એક સેકન્ડની અંદર છે એ અંતર કાપી જાય છે મીટર પ્રતિ સેકન્ડ, અથવા તો તમે એને આમ પણ લખી શકો। તો આટલી છે એ પ્રકાશની શૂન્યાવકાશની અંદર ઝડપ હોય છે। હવે જો પ્રકાશ છે એ તરંગ સ્વરૂપ હોય તો ધ્વનિના તરંગોમાં છે, ધ્વનિ તરંગો છે એ તો કેવા તરંગો હતા? સંગત તરંગો હતા। પણ આપણે માની લઈએ કે જે દોરીના તરંગો છે એનું એક્ઝામ્પલ લઈએ, આ એની છે મધ્યમાન સ્થિતિ છે, આ રીતે છે, એક દોલન છે એ પૂર્ણ કરે છે, તો એના મધ્યમાન સ્થાનથી, અથવા તો મેં કીધું એમ કે બે ક્રમિક શૃંગ અથવા બે ક્રમિક ગર્ત, અગાઉ મેં તમને ભણાવેલું જ છે પણ છતાંય અહીંયા યાદ અપાવી દઉં કે બે ક્રમિક શૃંગ, આ ઉપરનો જે ટોચનો ભાગ છે એને શું કહેવામાં આવે? શૃંગ, અથવા બે ક્રમિક ગર્ત, અથવા તો એક દોલન પૂરું થયું ઈ અંતર, આ ત્રણે ત્રણ છે એ સરખા જ હોય અને એને શું કહેવામાં આવે છે? તરંગ લંબાઈ કહેવામાં આવે છે। શું કહેવામાં આવે છે? તરંગ લંબાઈ કહેવામાં આવે છે। હવે જો તરંગ લંબાઈની વાત કરીએ, પ્રકાશના તરંગ લંબાઈની, તો આ તરંગ લંબાઈ છે એ 4×10^-7 થી 8×10^-7 મીટર જેટલી હોય। હવે જો 10^-7 છે, ગણિત તમે ભણો જ છો, તમને ખબર છે કે 4 છેદમાં જો ઘાત આવી જાય તો માઇનસ હોય શું થઈ જાય? પ્લસ। એટલે 4 ના છેદમાં 1 પછી 1, 2, 3, 4, 5, 6 અને 7। હવે જો એને તમારે દશાંશ સ્વરૂપે લખવું હોય તો 0.0004 આટલા મીટરની એની લંબાઈ હોય, 0.00004 એટલે કે બહુ નાની એની તરંગ લંબાઈ હોય, આપણે નરી આંખે જોઈ ન શકીએ એવામાં એ એક દોલન પૂર્ણ થઈ જતું હોય। એટલે એ નાની તરંગ લંબાઈ હોવાથી આપણે એવું માની લઈએ કે એ જે પ્રકાશનું તરંગ સ્વરૂપ છે એ એક બિંદુથી બીજા બિંદુને જોડતા એવા સુરેખ પથ ઉપર ગતિ કરે છે। શું કામ એવું આપણે માની શકીએ? કારણ કે આની તરંગ લંબાઈ કેવી છે ભાઈ? બહુ ઓછી છે। એટલે પ્રકાશ છે એ કિરણ સ્વરૂપે ગતિ કરે છે તેમ આપણે માની લઈએ તો આપણે આ જે પ્રકાશની પરાવર્તન અને વક્રીભવનની જે ઘટનાઓ છે એ પ્રકાશનું કિરણ સ્વરૂપમાં આપણે એનો અભ્યાસ કરી શકીએ, બરાબર। અને વિવર્તન જેવી ઘટનાઓ છે એના માટે પ્રકાશનું તરંગ સ્વરૂપ છે એના આધારે જ એની સમજૂતી મળી શકે। હકીકતે છે તો તરંગ સ્વરૂપ જ, પણ બહુ નાની તરંગ લંબાઈ છે એટલે આપણે એને કિરણ સ્વરૂપે પણ ગણી શકીએ। તો
तो आपणे प्रकाशना किरण विषे जो कहेवू होय तो आपणे एम कही शकीए के एक बिंदुथी बीजा बिंदुने जोड़ता सुरेख पथ परनी गति ने कोनी गति प्रकाशनी प्रकाश किरण कहे छे अथवा तो प्रकाश किरण कही शकाय। हवे आवा जे प्रकाशना किरणोनो समूह होय एने कहेवामां आवे छे किरण पुंज। एटले प्रकाशना किरणना समूहने किरण पुंज कहे छे। कोई पण प्रकाशनो उद्गम स्थान होय तेमांथी काही एक प्रकाशनो किरण छूटू न पड़े, हमेशा एनो किरण पुंज एटले के घणा बधा प्रकाशना किरणो एक साथे छूटा पड़ता होय छे। तो आ तो वात थई प्रकाशनी। हवे आपणे तो ए जाणवानुं हतुं के आपणने वस्तु देखाय छे केम, कई रीते देखाय छे। तो के प्रकाशनी हाजरीमां જ્યારે કોઈ વસ્તુ ઉપર પ્રકાશ પડે છે ત્યારે તે વસ્તુની સપાટી ઉપરથી પરાવર્તન પામી અને પાછો વળે છે અને જે આપણી આંખમાં સંવેદના ઉપજાવે છે અને આપણને કોઈ પણ વસ્તુ જોવા મળે છે। તો જ્યારે કોઈ વસ્તુ ઉપર પ્રકાશ પડશે ત્યારે ત્રણ ઘટના એક સાથે બને। જ્યારે કોઈ સપાટી ઉપર, કોઈ પણ વસ્તુની સપાટી ઉપર છે એ પ્રકાશ આપાત થશે, જો જોઈ શકાય છે પરાવર્તનના કારણે। તમે મને છે અત્યારે જોઈ શકો છો, તો એનું કારણ શું છે? તો કે જે મોબાઈલમાંથી છે એ મારા ઇમેજ સ્વરૂપે જે લાઇટ છે એ તમારી આંખમાં આવે છે ને તમે મને જોઈ શકો છો, બરાબર? તો અત્યારે તમારો મોબાઈલ છે એ પ્રકાશનું ઉદ્ગમ સ્થાન છે, પણ તમારી આજુબાજુની જે વસ્તુઓ છે એને તમે કઈ રીતે જોઈ શકો છો? તો કે એ સૂર્યપ્રકાશ જે આવે છે એ સૂર્યપ્રકાશ તે પદાર્થની સપાટી પરથી પરાવર્તન પામીને તમારી આંખમાં આવે છે અને જોઈ શકાય છે। એટલે બે વસ્તુને આપણે કન્સિડર કરી શકીએ, કાં તો પ્રકાશનું ઉદ્ગમ સ્થાન હોય તો એ તો પોતે જ છે, એ પ્રકાશના કિરણોનું ઉત્પાદન કરે છે, ઉત્સર્જન કરે છે, એટલે એને જોઈ શકીએ। અને બીજું તો કે પરાવર્તનના કારણે। હવે જ્યારે કોઈ સપાટી ઉપર છે એ પ્રકાશ આપાત થાય છે ત્યારે મેં તમને કીધું એમ ત્રણ ઘટના છે એ એક સાથે બને છે। દાખલા તરીકે અહીંયા છે એ પાણી ભરેલું કોઈ વાસણ છે જેમાં પાણી ભરેલ છે। હવે જ્યારે આની સપાટી ઉપર પ્રકાશના કિરણો આપાત થશે, અહીંયા આપણે સમજવા માટે છે માત્ર એક ઉદાહરણ લઈએ, અહીંયા છે એ પ્રકાશનું કિરણ છે એ આપાત થયું, આ સપાટી ઉપરથી એટલે કે જે બિંદુએ આપાત થયું ત્યાંથી આપણે એક કાલ્પનિક લંબ દોરીએ, બરોબર? તો આપાત થયેલું કિરણ છે એનું આંશિક પરાવર્તન થશે, પછી શું થશે? તો કે વક્રીભવન પણ થશે અને શોષણ પણ થશે। તો આપણે જે વસ્તુ દેખાય છે પરાવર્તિત કિરણ, આ છે આપાત કિરણ, આ જે છે એને કહેવાશે વક્રીભૂત કિરણ। આ અત્યારે તમને બહુ ન સમજાય તો એ કંઈ ટેન્શન લેવાનું નથી, આપણે અત્યારે ફોકસ કોની ઉપર કરવાનું છે? પરાવર્તન ઉપર। તો
तो परावर्तन पामेलू किरण एटले के हवे आईथी जे परावर्तन पामेलू किरण से ए मानवनी आँख में संवेदना उपजावे एटले माणस ने खबर पड़े कि भाई अहीं पाणी छे। आ जे मार्कर छे मार्कर ऊपर सूर्यप्रकाश पड़े छे, सूर्यप्रकाश अहींथी परावर्तन थई अने मारी आँख में आवे छे एटले मने खबर पड़े छे कि भाई आ मार्कर छे, बराबर। तो आ रीते छे आपणे कोई पण वस्तु छे एने जोई शकीए छीए। એટલે હવે આપણે શું સમજવાનું છે? તો કે પરાવર્તન સમજવાનું છે। પરાવર્તન કોનું? તો કે પ્રકાશનું। પ્રકાશનું પરાવર્તન કઈ રીતે એની વ્યાખ્યા આપી શકીએ? તો કે જ્યારે કોઈ પદાર્થ ઉપર પ્રકાશ આપાત થાય છે ત્યારે પ્રકાશના કિરણોની જે પાછા વળવાની ઘટના છે એને શું કહેવામાં આવે છે? પરાવર્તન। જ્યારે કોઈ સપાટી પર પ્રકાશ આપાત થાય છે ત્યારે સપાટી પરથી પ્રકાશના પાછા વળવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે। વ્યાખ્યા છે, સમજતા જજો અને યાદ પણ રાખતા જજો। સાવ સહેલું છે, જ્યારે કોઈ સપાટી ઉપર, સપાટી એટલે માની લ્યો કે આ માર્કરની સપાટી છે, તો એના ઉપર સૂર્યપ્રકાશ અત્યારે આવે છે, બરાબર। સૂર્યના સીધા કિરણો આવવા એવું જ જરૂરી નથી, એ છે એ પ્રકાશ ફેલાય છે, બરાબર। અને એ કિરણો આની ઉપર આવે ત્યાંથી છે એ પરાવર્તન પામે અને પરાવર્તન પામી અને આપણી આંખમાં સંવેદના ઉપજાવે અને કોઈ પણ વસ્તુ છે આપણને દેખાય। એટલે કે આ સપાટી ઉપર કિરણ આવ્યા અને ત્યાંથી જે પાછા વળ્યા એ ઘટના પછી આંખમાં આવે, સંવેદના ઉપજાવે અને આપણને વસ્તુ દેખાય એ અલગ વાત છે, એ પાછું જીવ વિજ્ઞાનનો ટોપિક આવી ગયો, બરાબર ને। પણ સપાટી ઉપરથી જે પાછા વળવાની ઘટના થઈ એને શું કહેવામાં આવે છે? પ્રકાશનું પરાવર્તન। ખ્યાલ આવી ગયો ભાઈ? તો હવે આપણે આ પરાવર્તનને લગતા છે થોડાક મુદ્દાની છે એ વાત કરવાની છે, બરાબર। પછી જેમ મેં તમને કીધું એમ કે આ પ્રકાશની ઝડપ છે 3×10⁸ મીટર પ્રતિ સેકન્ડ શૂન્ય અવકાશમાં। ક્યાં આ ઝડપ છે? શૂન્ય અવકાશમાં। પરંતુ આ ઝડપ છે એ જો માધ્યમ કદાચ બદલાય તો માધ્યમના લીધે આની ઝડપ ઉપર છે એ અસર થશે। પ્રકાશ કિરણને પ્રસરવા માટે માધ્યમની જરૂર નથી, પરંતુ તેની ઝડપ ઉપર છે એ પ્રકાશ, કોઈ માધ્યમ છે એ પ્રકાશની ઝડપ ઉપર અસર કરશે। દાખલા તરીકે કાચમાંથી પસાર થતું હશે ત્યારે આટલી જ ઝડપ નહીં રહે, પાણીમાંથી પસાર થતું હશે ત્યારે આટલી જ ઝડપ નહીં રહે, એનાથી ઓછી થઈ જશે। તો આ જે ઝડપ છે એ કયા માધ્યમમાંથી પ્રકાશ પસાર થાય છે એના ઉપર આધાર રાખે છે અને એના કારણે જ શું થાય છે? વક્રીભવન થાય છે, જે આગળ આપણે ભણવાના જ છીએ। તો હવે પ્રકાશનું જે પરાવર્તન છે એ પરાવર્તન સમજતા પહેલાં આપણે છે એ અગત્યના અમુક શબ્દો છે એની સમજ મેળવવાની છે, બરાબર। દાખલા તરીકે આ કોઈ એક સપાટી છે, હવે એ સપાટી ઉપર પ્રકાશનું કિરણ આપાત થાય છે, પ્રકાશનું કિરણ શું થાય છે? આપાત થાય છે। જે બિંદુએ આપાત થયું એને કહેવાય આપાત બિંદુ। આપાત થવું એટલે આવવું, આ કિરણ છે એ અહીંયા આવે છે એટલે કે આપાત થાય છે, એટલે આ કિરણને શું કહેવામાં આવે? આપાત કિરણ। શું કહેવામાં આવશે? આપાત કિરણ।
जे बिंदु आगर आया आयु सपाटीना जे बिंदु आगर आपात थियु एने कहेवामां आवशे आपात बिंदु। शुं कहेवामां आवशे? आपात बिंदु। अने अहींथी छे ए पाछुं वळशे, शुं थशे? पाछुं फरशे। એટલે કે એનું શું થઈ ગયું? હવે પરાવર્તન થઈ ગયું, પાછા વળવાની ઘટનાને પરાવર્તન કહેવાય। એટલે જે આ કિરણ છે એ કહેવાશે પરાવર્તિત કિરણ। હવે અહીંયા આપણે કાલ્પનિક એવું માની લઈએ કે આપાત બિંદુએ આ સપાટી સાથે દોરેલ કોઈ લંબ છે, સપાટી સાથે દોરેલ લંબ છે એવો કાલ્પનિક આપણે વિચાર કરીએ, માની લઈએ। લંબ એટલે સપાટી સાથે 90 નો ખૂણો બનાવતો હોય, સપાટી એટલે આ। તો આ લંબ છે એને આપણે કાલ્પનિક રીતે માન્યો। હવે જે આપણે શબ્દો છે એની સમજ મેળવવાની છે એ છે આપાત કોણ અને પરાવર્તન કોણ। આપાત કિરણે સપાટી પર દોરેલ લંબ સાથે જે ખૂણો બનાવે એટલે કે આ, એને કહેવામાં આવે છે આપાત કોણ, અને એને થીટા આઈ તરીકે છે એ દર્શાવવામાં આવે છે। પરાવર્તિત કિરણે લંબ સાથે બનાવેલ ખૂણો, જો આ સાઈડનો સપાટી સાથે બનાવેલ ખૂણો નથી લેતા, કોની સાથે બનાવેલ ખૂણો? લંબ સાથે। એને કહેવામાં આવશે પરાવર્તિત કિરણે સપાટીને લંબ સાથે જે બનાવેલ ખૂણો છે એને કહેવામાં આવશે પરાવર્તન કોણ, જેને થીટા આર તરીકે છે એ દર્શાવવામાં આવશે। તો આપણે આપાત કોણ અને પરાવર્તન કોણની જો વ્યાખ્યા આપવી હોય તો પહેલાં છે આપાત કોણની વાત કરીએ। તો હવે તમને બધાને ખ્યાલ આવી ગયો કે આપાત કિરણ કોને કહેવાય, આપાત બિંદુ કોને કહેવાય, અને આ શું છે? લંબ છે, સપાટી સાથે દોરેલ લંબ, ક્યાં? આપાત બિંદુએ। આ છે પરાવર્તિત કિરણ। તો હવે આપાત કોણની હું વ્યાખ્યા તમને લખાવું છું, ખાસ અહીંયા ધ્યાન રાખજો કે આપાત કિરણે આપાત બિંદુ પર સપાટીને દોરેલ લંબ સાથે બનાવેલ કોણને આપાત કોણ કહે છે। આપાત કિરણે આપાત બિંદુએ સપાટીને દોરેલ લંબ સાથે બનાવેલ ખૂણાને આપાત કોણ કહે છે। આપાત કોણને જો દર્શાવવું હોય તો થીટા આઈ તરીકે તમે દર્શાવી શકો। આઈનો મતલબ શું? તો કે ઇન્સિડન્ટ, એટલે આને છે એ એંગલ ઓફ ઇન્સિડન્ટ પણ વાંચી શકાય, બરાબર। એ જ રીતે આપણે વાત કરીએ પરાવર્તન કોણની, તો પરાવર્તિત કિરણે આપાત બિંદુ પર સપાટીને દોરેલ લંબ સાથે બનાવેલ કોણને પરાવર્તિત કોણ કહે છે, જેને આપણે શેના વડે દર્શાવીએ? થીટા આર વડે।
હવે આપણે વાત કરીએ પરાવર્તનના નિયમોની. બે નિયમો છે આપણે ભણવાના છે, જેનો અભ્યાસ તમે અગાઉ પણ કરી જ ગયા છો. પરાવર્તનના નિયમો, એમાં પહેલું આપાત કિરણ પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ દોરેલ લંબ, ત્રણેય એક જ સમતલમાં હોય છે. અને બીજું, આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન હોય છે. હંમેશા કેવા હશે? સમાન હશે. માની લ્યો કે છે એ તમે કોઈ એક અરીસો રાખી કાગળ ઉપર, અને એ કાગળ ઉપર છે એ તમે અહીંયાથી છે એ ટોર્ચ જે મેળામાં છે એ સીધી ઓલી ટોર્ચ થાય એવી ટોર્ચ લઈ અને તમે એને અહીંયાથી છે એ લીસોટો માર્યો, સમતલારીસો છે. પછી તો કે જ્યાંથી છે એ પાછો વળે છે તેના ઉપર છે એ તમે શું કર્યું? પેન્સિલ વડે દોરી નાખ્યું. અને જે આ બિંદુ છે ત્યાં કાટખૂણાની મદદથી છે એ તમે એક લીટી દોરી નાખી. અને પછી આ ખૂણો અને આ ખૂણો, એટલે આ તમારો થશે આપાત કોણ અને આ થશે પરાવર્તન કોણ. એને જો તમે કોણ માપકની મદદથી માપશો તો બંનેનું મૂલ્ય સમાન જ આવશે. એટલે પરાવર્તનના બે મુખ્ય નિયમો છે, આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન હોય છે, અને બીજું આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને સપાટીને દોરેલ લંબ, આ ત્રણેય એક જ સમતલમાં હોય છે. અહીંયા સમતલ તરીકે, દાખલા તરીકે તમે બોર્ડ લીધું તો આ ત્રણેય ત્રણ એક જ સમતલમાં હશે, એવું નહીં હોય કે એ કોઈ બીજા સમતલમાં હશે. તો અહીંયા સુધી છે એ આજે આપણે રાખીએ. આગળ છે એ વધારે પડતો આનો ડીપમાં અભ્યાસ છે આપણે કરવાના છીએ. ગોલીય અરીસા છે એની વાત કરવાની છે. પછી આ જે પરાવર્તનનો નિયમ છે એ દરેક માટે સમાન છે, સમતલ અરીસો હોય તોય ભલે, ખરબચડી સપાટી હોય તોય ભલે, અને ગોલીય અરીસા હોય તોય ભલે, બધાય માટે આ નિયમ તો સમાન જ છે કે આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન હશે, અને આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુ એ દોરેલ લંબ ત્રણેય એક જ સમતલમાં હશે. અને આ લંબ છે જે બિંદુએ આપાત થયું એ સપાટી આગળ છે એ લંબ હોવો જોઈએ, બરોબર? તો આ છે એ પરાવર્તનના નિયમો થયા. હવે પરાવર્તનના જે પ્રકાર છે એની આગળ ચર્ચા કરી આપણે, અને પછી છે એ ગોલીય અરીસા ઉપર આગળ અભ્યાસ કરશું. તો અહીંયા રાખીએ આજે. અસ્તુ.